ડ્રોન લઈને કામ કરવા. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. આજનો અમારો પહેલો બ્લોગ છે ચોપાટી પોરબંદરની. અમારો બેસ્ટ ફ્રેન્ડ છે. અમે આવ્યા છે પોરબંદરની ચોપાટીમાં બ્લોગ ઉતારવા માટે. જોઈ લ્યો પોરબંદરની ચોપાટી. ચલો તમને બીજું ઘણું બધું જોવા જેવું છે અહીંયા. આ મારા સિસ્ટર છે, દેખાય છે? ઝઘડો. હા, ચલો.